मारी माटी मारो देश कार्यक्रम अंतर्गत धारासभ्य मनीषाबेन वकीलनी अध्यक्षतामां अमृत कलश यात्रानुं आयोजन करायुं हतुं। मारी माटी मारो देश कार्यक्रम अंतर्गत अमृत कलश यात्रानुं आयोजन करवामां आवी रह्युं छे, त्यारे आजे कलश यात्रानुं आयोजन भारतीय जनता पार्टीना वाड़ी विधानसभाना धारासभ्य मनीषाबेन वकीलनी अध्यक्षतामां करवामां आव्युं हतुं। वोर्ड नंबर 4 अमृत कलश यात्रानुं आयोजन करवामां आव्युं हतुं, जेनी शुरुआत वोर्ड नंबर 4 आवेल हरणी वारसिया रिंग रोड आशीर्वाद सोसायटीथी करवामां आवी हती। वाड़ी विधानसभाना धारासभ्य मनीषाबेन वकील द्वारा हरणी वारसिया रिंग रोड नजीक आवेल आशीर्वाद सोसायटीथी कलश यात्रानो आरंभ कराव्यो हतो, जे प्रसंगे विस्तारना लोको मोटी संख्यामां उपस्थित रह्या हता अने कलश यात्रा शुरू करवामां आवी हती। आजे अमृत कलश यात्रा वोर्ड नंबर 4 निकळी रही छे। 6 શહેર વિધાનસભાના દરેક વોર્ડમાં 2 દિવસનો કાર્યક્રમ રાખીને અમે રૂટ એનું આયોજન કર્યું છે અને ઘરે ઘરે જઈને માટી ઉઘરાવી રહ્યા છે। જ્યાં માટી ન આપી શકતા હોય તો 2 ચપટી ચોખા પણ લોકો આપી રહ્યા છે। આ વોર્ડના 4 પ્રમુખ પ્રતિકભાઈ સાથે સાથે આ વોર્ડના કાઉન્સિલર અજીતભાઈ, રાખીબેન અને સમગ્ર જેટલી ટીમ છે વોર્ડની અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે સાથે જે વિસ્તારના લોકો છે એ પણ નીકળીને પોતાના ઘરની ચીપટી માટી કે ચોખાને આપી રહ્યા છે। આ ઉદ્દેશ એટલો જ છે કે દેશની એકતાના અખંડતા માટે જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આહ્વાન કર્યું છે કે આપણે આ દરેક રાજ્યની, શહેરની, ગામડાની કે સોસાયટીના ઘર ઘરથી લઈને માટી ભેગી કરવી અને દિલ્હી પહોંચાડવી અને ત્યાં જે વીર શહીદો જે પોતાનો જીવ આ દેશ માટે આપ્યો છે એમની યાદમાં જે અમૃત વન બનવાનું છે ત્યાં આ માટી જવાની છે, આ ચોખા જવાના છે, એટલા માટે થઈને લોકો સામેથી આવીને ખૂબ સારો અમને પ્રતિસાદ આપી રહ્યા છે। સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર।